ગુજરાતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે અને દિન પ્રતિદિન કોરોનાની સંખ્યા વધતી જાય છે, જેને લઈને સરકાર અને વહીવટી તંત્ર દ્વારા કેસો ઓછા નોંધાય તે માટે નિરંતર પગલાં ભરવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં અત્યાર સુધી કોરોનાના 104 જેટલા પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે, જેને લઈને લોકોમાં એક ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરકારની સૂચના મુજબ કોરોનાના વધતા જતા કેસોને લઈ પગલાં ભરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને કોરોનાની મહામારી વચ્ચે સોશિયલ ડિસ્ટન્સની બાબતને પણ ધ્યાનમાં રાખવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે અમીરગઢ તાલુકા વિકાસ અધિકારી બલવંતસિંહ રાજપૂત મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે સરકારની સૂચના મુજબ વિડીયો કોલના માધ્યમથી તાલુકાની 32 ગ્રામ પંચાયતોના સરપંચને જિલ્લામાં કોરોનાના વધતા જતા કેસો સંદર્ભે સામાજિક અંતર જાળવવા તેમજ બહારથી કોઈપણ વ્યક્તિ આવે તો તુરંત જ તંત્રને જાણ કરવા અંગેની બાબતથી અવગત કરવામાં આવ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે ચોથા લોકડાઉનમાં સરકારે અસતત છૂટ આપી છે, જેથી લોકો એક સ્થળેથી બીજા સ્થળે આવન જાવન કરતા હોવાથી બહાર કોઈ પણ આવે તો તેઓને ક્વોરન્ટાઇન કરવાની પણ સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત વડીલો, બાળકો અને બીમાર વ્યક્તિઓને પણ કોરોનાના કેસોને લઈને બહાર ન નીકળવા પણ સૂચના અપાઈ રહી છે. તો આ તરફ હાલમાં ઉનાળો કાળઝાળ ગરમી વરસાવી રહ્યો છે, ત્યારે અમીરગઢ જેવા ટ્રાયબલ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા ઊભી ના થાય, માણસ પશુઓને પાણી મળી રહે તેવું સુચારું આયોજન કરવામાં આવ્યું છે અને જ્યાં પણ પાણીની તકલીફ હોય તો તુરંત જ તંત્રનું ધ્યાન દોરવું પણ જણાવાયું છે. આ ઉપરાંત જિલ્લા સહિત તાલુકામાં કોઈપણ હોનારતને પહોંચી વળવા વહીવટીતંત્ર દ્વારા વિલેજ ડિઝાસ્ટર પ્લાન પણ તૈયાર કરવામાં આવ્યો છે. આમ અમીરગઢ તાલુકા તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. અશોક રાણાવાસિયા, ZSTV, અમીરગઢ. અમીરગઢ તાલુકા વિકાસ અધિકારી બલવંતસિંહ રાજપૂત. સરકારશ્રીની સૂચનાઓ મુજબ અમે ગામડાઓની પણ કોરોનાની મહામારીમાં ગામડાઓની લોકોની સમગ્રની મુલાકાતો લેતા હોય છે, તેમ છતાં સરકારશ્રીની સૂચનાઓ પણ હોય છે કે તમે મીડિયાઓ અને માધ્યમથી વિડીયો કોલના માધ્યમથી પણ સરપંચશ્રીઓ સાથે પણ તમે વાત કરવાનું રાખશો. તો ગઈકાલથી માંડી અને આજ સુધી મેં અમારી અમીરગઢ તાલુકાની 32 ગ્રામ પંચાયતો છે, એ 32 પંચાયતોમાં લગભગ મેં 26-27 સરપંચશ્રીઓ સાથે મેં વાત કરી દીધી છે. 2-4 સરપંચશ્રીઓ સાથે વિડીયો કોલથી મારે કનેક્ટેડ થયેલું નથી, તો વાતચીત રહી ગયેલી છે. તો હું તેમની સાથે રૂબરૂ પણ અમે મળીને વાતચીત કરતા હોઈએ, તેમ છતાં અમારો ટ્રાય છે તેમની સાથે પણ વિડીયો કોલથી વાતચીત કરીશું અને અમે અવારનવાર આવી વિડીયો કોલથી વાતચીત કરતા રહીશું અને સરપંચશ્રીને તેમજ ગામ લોકોને તલાટીશ્રી અમારા તમને તેઓને અમે મહામારી કોરોનાની જે ચાલી રહી છે એ વિશે તો અમે તમામ સમગ્ર માહિતી આપતા હોઈએ છીએ કે જે અત્યારે અંશત છુટ્ટીની અંદર જે બહારથી જે લોકો આવે છે એ તમામ લોકોને અમે સ્કૂલોની અંદર ક્વોરન્ટાઇન કરવા માટેની સૂચનાઓ આપી છીએ અને તે મુજબ કરતા પણ હોઈએ છીએ. સાથે સાથે સરપંચશ્રીને અત્યારે અમે એવી વાર્તાલાપમાં કે ભાઈ અત્યારે ગામની અંદર જે બુજુર્ગ વ્યક્તિઓ છે, નાના બાળકો છે, કોઈ બીમાર માણસો છે, તો તેઓની આપણે અલગથી માહિતી તૈયાર રાખી અને તેઓને અલગથી આપણે સારી એવી તેમને સગવડ મળી રહે તે બાબતે પણ આપણે ચિંતા તેઓની કરવાની છે. સાથે સાથે આગામી ઉનાળો અત્યારે ભયંકર ગરમી પણ પડી રહી છે, ગામની અંદર પીવાના પાણી માણસોને, પશુઓને, પક્ષીઓને કોઈને પણ તકલીફ ન પડે તે બાબતે સુચારું આયોજન કરવા માટે જાણ કરેલી છે. પાણીની કોઈ પણ તકલીફ પડે તો તાત્કાલિક અમોને પણ જાણ કરવા માટે અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે આગામી ચોમાસું પણ આવી રહેલું છે, તો આગામી ચોમાસાની અંદર પણ આપણે આપણો વિલેજ ડિઝાસ્ટર પ્લાન પણ તૈયાર કરી દીધેલો છે અને વિલેજ ડિઝાસ્ટર પ્લાનની અંદર આપણે ગામના તરવૈયાઓ છે, ગામના જે પણ ગવર્મેન્ટના કર્મચારીઓ છે, આગેવાનો છે, રિટાયર્ડ આર્મીમેનો છે, કોઈ પણ ધાર્મિક સંસ્થાઓના અગ્રણીઓ છે, તમામો સાથે આપણે એક મીટિંગ પણ ફોનથી અત્યારે વાત કરી અને તેઓને પણ સમજણ આપવાની છે અને એવું આપણે સુચારું આયોજન કરીએ કે જેથી આગામી ચોમાસામાં પણ કોઈ પણ પ્રકારની કોઈ પણ ઓનારત આવે તો આપણે તેમાં પણ સારી રીતે તેને પાર પાડી શકીએ. તો અમે આ તમામ પ્રકારની માહિતીઓ આ વિડીયો કોલના માધ્યમથી દરેક અમીરગઢ તાલુકાના જે 32 ગ્રામ પંચાયતો છે તેમાં અમે મેં આગળ જણાવ્યું તે પ્રમાણે સરપંચશ્રીઓ સાથે વાતચીત કરી અને સુચારું આયોજન